આ વિડીયો લે અહીંયાથી એટલે ગાડી ડૂબી ગઈ લે છે અને આ બાજુનો લે આમ જો આપણે હાલીએ લે આપણે હાલીએ સાઈડ નું લે સાઈડ નું આપણે નીચે લે બાઇક બંધ ચોકડી આવી છોકરી પીવી હવે મળશે ઓલું શૌચાલયમાં જતા જતા રહી ગયું પાણી આવી ગયું હોય થોડું બાકી છે હવે ઓલા ભાઈ ઢીચણ અમારું પાણી થાય સમજો બુલેટનું ડીબું સાહેબ હા પાણી અડે એટલે પછી વિડીયો ઉતરે મસ્તી